નારાયણં નરકતારણ નામધેયં શ્યામં સિतं દ્વિભુજમેવ ચતુર્ભુજં ચ ત્વં ભક્તિધર્મતનયં શરણં પ્રપદ્ये त्वं भक्तिधर्मतनयं शरणं प्रपद्ये। ॐ अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। ओम श्री सहजानंद स्वामिने नमो नमः। ओम श्री हरिकृष्णाय नमो नमः। ओम श्री घनश्यामाय नीलकंठाय नमो नमः। स्वामीनारायण हरे। શું આવ્યું ગઈ કાલે? શ્રી હરિ બ્રહ્માનંદ સ્વામીને વડતાલ મંદિર નિર્માણ કાર્ય માટે સંત મંડળ સાથે મોકલે છે. બીજી બાજુ કયું મંદિર? અમદાવાદ અને ભુજ, એ બે મંદિર નિર્માણ કાર્ય માટે પણ સંતોના મંડળને મોકલે છે. એ કથા આપણે ગઈકાલે શ્રવણ કરી કે અમદાવાદમાં સદગુરુ આનંદાનંદ સ્વામીને મંડળ સાથે મોકલ્યા અને ભુજમાં ગોવિંદાનંદ સ્વામીને સંત મંડળ સાથે મોકલ્યા. આવી રીતે આપણે 85મો અધ્યાય પૂરો કર્યો. હવે 86મો અધ્યાય. સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી કહે છે કે હે રાજન, ઉગમણા બારના બંને ઓરડાના 7 ખંડોમાં શ્રી હરિએ ચિત્ર વિચિત્ર દિવ્ય ચરિત્રો કર્યા છે. બંને ઓરડાની બહારની ઓસરીના દક્ષિણ ખંડમાં સિંહાસન ઉપર શ્રી હરિ એકવાર બિરાજમાન હતા. મહારાજે બધાએ શ્વેત વસ્ત્રો પરિધાન કર્યા છે, શ્વેત પુષ્પના હાર કંઠમાં ધારણ કર્યા છે અને નવા ખીલેલા શ્વેત કમળવાળો યમુનાનો ધરો હોય સાક્ષાત એવી શ્રી હરિની દિવ્ય મૂર્તિ શોભી રહી છે. શ્રી હરિની આગળના ભાગમાં તેમના સ્વરૂપમાં મન લગાવી રાખનારા સંતો તથા દેશ દેશના ગ્રહસ્થ હરિભક્તોની વિશાળ એક મોટી સભા ભરાઈ અને બેઠી છે. તે સમયે ત્યાં અમદાવાદથી મોટેરા સંત સદગુરુ આનંદાનંદ સ્વામીએ લખી અને મોકલેલો પત્ર આપ્યો. મહારાજે તે પત્ર હાથમાં લીધો અને તેમાં નર નારાયણ દેવની પ્રતિષ્ઠા અંગેની વાત વાંચી અને શ્રી હરિ આનંદાનંદ સ્વામી ઉપર રાજી થયા. અને પછી મહારાજે તમારા પિતા દાદા ખાચરને અને મોટેરા સદગુરુઓને બોલાવીને કહ્યું કે તમે બધા તૈયાર થાઓ, વિલંબ કરશો નહીં. એ બધા હરિભક્તો સત્વરે તૈયાર થયા. પવન વેગી, સારા સ્વભાવ વાળી, ગુણ વાળી માણેક વર્ણની માણેકી ઘોડી પર તૈયાર કરવામાં આવી અને એના ઉપર મહારાજ અસવાર થયા અને ભક્તોની સાથે ત્યાંથી ચાલી નીકળ્યા. અને એ સમયે પણ એક મંગલ રૂપ આશ્ચર્ય બધાને દેખાણું કે અનેક પ્રકારના મંગલ વાજિંત્રો વાગી રહ્યા છે. શંખ, ચક્ર, ગદા અને પદ્મ, આ 4 આયુધોને 4 હસ્તમાં ધારણ કરી રહેલા ચતુર્ભુજ નર અને નારાયણ ભગવાન શ્રી હરિની બંને બાજુએ રહી અને સાથે અમદાવાદ જાય છે. આવા બધાને દર્શન થયા. ભગવાન ગઢપુરથી અમદાવાદ પ્રતિષ્ઠા કરવા જાય છે અને મહારાજની સાથે જ નર અને નારાયણ ભગવાન પણ સાથે સાથે જ ત્યાંથી ચાલી અને ગઢપુરથી અમદાવાદ જાય છે સાક્ષાત. એવા બધાને દર્શન થયા. સુરપ્રભા દેવી આદિક સત્સંગી મહિલા ભક્તો આવા આશ્ચર્યને જોઈ અને કહે છે કે ઓહો, આવો શ્રી હરિનો અપાર મહિમા છે.
એમ સમજીને અંતરમાં ખૂબ જ આનંદ પામી અને ઉગમણા બારના ઓરડાની ઊંચી ઓસરીએ ઉત્તર તરફના ખંડમાં એક વખત મહારાજ બિરાજમાન થયા હતા અને પીળા રંગના ચળકતા રેશમી વસ્ત્રો ધારણ કર્યા હતા. મસ્તક ઉપર પીળી પાગ ધારણ કરી હતી અને પીળા ફૂલના મોટા મોટા શ્રેષ્ઠ હાર ધારણ કર્યા હતા. તે સમયે પણ ભુજમાં મંદિર પૂરું થવાથી નર નારાયણ દેવની પ્રતિષ્ઠા માટેનો ગોવિંદાનંદ સ્વામીનો પત્ર ભુજ તેડવવા બાબતનો આવ્યો. ક્યાંથી પત્ર આવ્યો? બીજો ભુજનો. પત્ર વાંચ્યો. મહારાજે મોટા મોટા સંતોને બોલાવ્યા અને કહ્યું કે ત્યાંથી પત્ર આવ્યો છે, મંદિર તૈયાર થઈ ગયું છે, પ્રતિષ્ઠા માટે તેડાવે છે. બળદ જોડેલી ગાડીમાં સદગુરુ ગોપાળાનંદ સ્વામીને મહારાજે પ્રેમથી બેસાડ્યા અને પોતે પણ ગાડીમાં બેઠા અને ઘોડે સવાર થયા પોતાના સખાઓ પાર્ષદો અને એમની સાથે શ્રી હરિ ભુજ તરફ પ્રયાણ કરે છે. અને ગઢપુરના ભક્તોએ અનિચ્છા હોવા છતાં પણ મહારાજને વડાવ્યા. મહારાજ ગઢપુર છોડીને બીજે ગામ જાય, ગઢપુરના ભક્તોને ગમતું નહીં, પણ હવે સત્સંગ માટે પ્રવાસ કરવા માટે મહારાજ અવારનવાર અલગ અલગ ગામોમાં વિચરણ કરતા ને એમાં આ તો પ્રતિષ્ઠા કરવા જતા હતા એટલે એ તો જવું જ પડે. એટલે પરાણે ગઢપુર ભક્તોએ શ્રી હરિને વડાવ્યા અને તે સમયે સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ સરસ મજાની શ્રી હરિની સ્તુતિ કરી. નમો સ્તવન અનંતાય સહસ્ત્ર મૂર્તયે, આ પ્રમાણે સરસ મજાની સ્તુતિ પ્રાર્થના કરી કે હે પ્રભુ, તમે કેવા છો? તો કે આપના હજાર બાહુ છે, હજારો ચરણ છે, હજારો મુખ, હજારો મસ્તક, હજારો નેત્ર, હજારો કર્ણ, હજારો સૂર્ય જેવો પ્રકાશ અને પ્રાણીઓને પણ દુર્લભ એવું આપનું વિરાટ સ્વરૂપ છે. આવી રીતની ગોપાળાનંદ સ્વામીએ સંસ્કૃત શ્લોકોમાં સ્તુતિ પ્રાર્થના કરી અને મહારાજ ગોપાળાનંદ સ્વામી ઉપર રાજી થયા અને ગોપાળાનંદ સ્વામીને મહારાજે વિરાટ નારાયણનું સ્વરૂપ બતાવ્યું. જેવું શ્રી કૃષ્ણ પરમાત્માએ અર્જુનજીને વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું, એ જ પ્રમાણે મહારાજે પોતાના સ્વરૂપમાં વિરાટ નારાયણના દર્શન ગોપાળાનંદ સ્વામીને કરાવ્યા. શું કામ? તો કે એમણે સ્તુતિ એ પ્રમાણે કરી. હવે એ જ સમયે ત્યાં ચોકમાં એક નાથુ નામનો ખોજા જ્ઞાતિનો એક ભક્ત ઉભો હતો. શું નામ હતું? નાથુ. કઈ જ્ઞાતિનો હતો? ખોજા જ્ઞાતિનો. હવે એ ચોકમાં ખાલી ઉભો હતો. પહેલા તે મૂંગો હતો, પણ મહારાજની કૃપાથી એ બોલતો થયો હતો અને એ પણ આવું આશ્ચર્યકારી દર્શન કરી અને કહેવા લાગ્યો કે હજારો કર ચરણ મુખ મસ્તક જેમને છે એવા શ્રી હરિ ગાડીમાં બેઠા છે, માટે આ તો સાક્ષાત ભગવાન જાય છે. ભક્તજનો, તમે આ દિવ્ય દર્શન કરો તો ખરા. જો મૂંગો હતો એને ભગવાને વાચા આપી અને કેવી રીતે બોલવા લાગ્યો કે આ સ્વામિનારાયણ ભગવાન તો હજારો કર ચરણ મુખ મસ્તક આદિથી યુક્ત છે, એમના દિવ્ય દર્શન કરો. બીજા બધા લોકોએ પણ આવા આશ્ચર્યકારી દર્શન થયા અને એ બધાએ પણ વિસ્મિત થઈ ગયા. જે પ્રમાણે અર્જુનજીએ શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રાર્થના કરી કે દૃષ્ટ વેદમ માનુષમ રૂપમ તવ સૌમ્ય જનાર્દન, આ સ્વરૂપને જોવા માટે હું સમર્થ નથી, માટે તમે તમારું મૂળ મનુષ્ય સ્વરૂપ જ રાખો, એના જ મને દર્શન કરાવો. આ સ્વરૂપથી હું સુખી થતો નથી. એ પ્રમાણે ભક્તોએ મહારાજને પ્રાર્થના કરી. ઉગ્ર અને ન જોઈ શકાય તેવા રૂપને શ્રી હરિએ તત્કાળ તિરોહિત કર્યું અને લોકો પોતાના દર્શન કરી શકે તેવા શાંત પૂર્વની માફક મનુષ્યાકારે થઈ ગયા. ધર્મને ધારણ કરનારા શ્રી હરિ આ રીતે ગઢપુરમાં દરબારગઢના ઓરડાઓ વગેરે સ્થળોએ કાયમ નિવાસ કરી અને વિવિધ પ્રકારની ભક્તજનોને આનંદ કરનારી લીલાઓ કરતા
અને પૃથ્વી ઉપર ધર્મ વંશનું સ્થાપન કરતા. ધર્મ વંશ એટલે ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ વગેરે સદગુણો. પોતાનું ઐશ્વર્ય બતાવી અને નિજ ભક્તોને અતિશય આનંદ કરી અને પૃથ્વીના ભારભૂત અધર્મ અને અધર્મીઓનો વિનાશ કરે છે અને પોતાના શરણે આવેલા ભક્તોના મનોરથ પૂરા કરી અને એમને સુખી કરે છે. આ પ્રમાણે સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી અમરા ખાચરને કહે છે કે ઉગમણા બારના બંને ઓરડાઓમાં તો શ્રી હરિએ અનંત અને અપાર લીલાઓ કરી છે, જે કોઈ ગણતરીમાં આવે એવી નથી. પણ આ તો મેં તમને થોડી ઘણી સંક્ષેપ જે દિવ્ય અને આશ્ચર્યકારી લીલાઓ હતી એ તમને શ્રવણ કરાવી. આવી લીલા ભગવાન સિવાય બીજા કોઈથી થાય જ નહીં, એમાં સર્વોપરી ભગવાનથી જ થાય એવી બધી ચરિત્રની વાતો મેં તારી આગળ કરી છે, એ પણ કિંચિત માત્ર કરી છે. ભગવદ પરાયણ સંતોને મહારાજ એ ઉગમણા બારના ઓરડાઓમાં જ અષ્ટાંગ યોગની ક્રિયાઓ શીખવાડતા. ક્યારેક પોતાના સખાઓની સાથે બેસી અને હાસ્યભરી રમૂજની વાતો પણ કરતા. અને એ જ ઓરડાઓમાં કોઈક વખત બેસી અને મહારાજ જ્ઞાન સવર મુમુક્ષુઓના કલ્યાણ સંબંધી કથા વાર્તા પણ કરતા. કોઈક વખતે પોતાના સંતો સાથે બેસી અને કલ્યાણકારી પ્રવૃત્તિ કરવા માટે રાજાની જેમ મંત્રણાઓ પણ કરતા. એટલે રાજાઓની જે મંત્રણા એટલે સંતોની સાથે શું મંત્રણા કરવાની હોય કે આવી રીતે મુમુક્ષુઓને કલ્યાણની વાત તમારે સત્સંગ વિચરણ કરતા કરતા કરવાની, એ રીત શીખવાડતા. એટલે આ પ્રમાણે ઉગમણા બારના જેટલા પણ ઓરડાઓ છે એ બધા જ પ્રસાદીના છે, દિવ્ય છે અને કલ્યાણકારી ચરિત્રોના સાક્ષી છે. આજે પણ આપણે ઓરડાઓમાં જઈએ તો આપણને પણ એવી દિવ્ય અનુભૂતિ થાય, પણ આપણી એવી પાત્રતા હોવી જોઈએ. સદગુરુ ચૈતન્યાનંદ સ્વામી કહે છે, રાજન, એક વખત વર્ષા ઋતુનો સમય હતો. વર્ષા ઋતુ એટલે ચોમાસું. ઉગમણા બારના ઓરડાની આગળના ચોકમાં મહારાજ ગાદી તકિયા બિછાવેલા પલંગ ઉપર બેઠા હતા. કસુંબલ વસ્ત્ર ધારણ કર્યા હતા. કસુંબલ વસ્ત્ર એટલે કેસરી. કંઠમાં મોટો સુવર્ણનો હાર હતો. પારિજાતના ફૂલનો હાર, ગુચ્છ બાજુબંધ તોરાઓ ધારણ કર્યા હતા. સંધ્યા થઈ એટલે પાર્ષદોએ 2 મશાલ પ્રગટાવી અને ચારે દિશાઓમાં એનું અજવાળું પ્રસરાવા લાગ્યું. અને તે પછી સંધ્યા આરતી થઈ અને ત્યાર પછી મહારાજે તાળી વગાડી ઊંચે સ્વરે નારાયણ ધૂન કરી. ભક્તોએ ધૂન ઝીલાવી. પછી અનેક પ્રકારના ભોજનોથી ભરેલા પાત્રોને બ્રહ્મચારીઓ તૈયાર કરીને લઈ આવ્યા અને તે થાળ મહારાજની આગળ મૂક્યો. શ્રી હરિ ભોજનનો થાળ પીરસાવીને જમવા બેઠા અને ભાત અને સુંદર દહીં સાકર અને પછી ભાત અને દૂધ સાકર જમ્યા. ભગવાનનો આવો ક્રમ હતો. જમ્યા પછી દહીં ને ભાત અને પછી દૂધ ને ભાત જમવાનું. ત્યાર પછી સંતો પાર્ષદોની પંક્તિ થઈ અને ભોજન પીરસી જમાડ્યા, બધાને તૃપ્ત કર્યા. અને એ સમયે ચોમાસાની તો ઋતુ હતી એટલે અચાનક આકાશમાં ઘણા ઘાટા વાદળો છવાઈ ગયા. વીજળી ઝબૂકવા લાગી અને અચાનક વરસાદ પુષ્કળ વરસવા લાગ્યો. દેવતાઓ આકાશ માર્ગે આવી વિમાનમાં બેસી અને મહારાજના દર્શન કરે છે અને ચંદન પુષ્પની વૃષ્ટિ કરવા. એ સમયે પણ એક આશ્ચર્ય થયું. એ વાત તમને મારે કરવાની છે. ચૈતન્યાનંદ સ્વામી કહે છે, દેવતાઓએ ચંદન પુષ્પની વૃષ્ટિ તો કરી, પણ એ સમયે પણ એક વ્યક્તિ વિશેષ ત્યાં મહારાજના દર્શન કરવા. એક મોટી ફણાવાળો ઘણો લાંબો સર્પ ત્યાં આવ્યો. તેનું મુખ ચારે બાજુ શ્વેત રૂવાણાથી ભરપૂર હતું અને આખું એ શરીર રૂપેરી રંગનું હતું, ગોલ્ડન. તેની ફણામાં ક્યારેક ઘણા બધા મુખ દેખાતા તો ક્યારેક તો તેના શરીર ઉપર એક જ મુખ દેખાતું. હવે મહારાજ જમવા બેઠેલા, સંતો જમવા બેઠેલા, એટલે એમણે આવું ભયાનક ચંચળ સાપ જો એટલે કોઈ પણ માણસ જમવાનું સુખ લઈ શકે નહીં. એટલે બધા સ્થિર બેસી શક્યા નહીં પંક્તિમાં. બધા અકળાઈ ગયા કે આ શું જમવા બેઠા ને આ સાપ ક્યાંથી આવ્યો. એ લોકોને તો ખબર હતી નહીં કે આ કોણ છે સાપના રૂપમાં.
એટલે એને બધાને ડર લાગ્યો કે આ પંક્તિમાં સાપ આવી ગયો, કોઈને કરડી જશે તો જમતા જમતા બધાના પ્રાણ નીકળી જશે. શ્રી હરિએ તત્કાળ પરિસ્થિતિને જોતા તાળી વગાડી અને સર્વ સંતોને શાંત કર્યા અને કહ્યું કે અત્યારે તમારી પરીક્ષા છે, તમારી આત્મનિષ્ઠા કેવી છે, તમારી નિર્ભયતા કેવી છે, એની આ પરીક્ષા છે. માટે અત્યારે બધાએ નિર્ભય થઈ જવાનું છે. પરીક્ષા થાય તો જ ખબર પડે કે કેટલી આત્મનિષ્ઠા છે ને કેટલી દેહ નિષ્ઠા છે. એ વગર કઈ ખબર પડે નહીં. જ્યારે મૃત્યુ જેવી પરિસ્થિતિ સામે આવી અને ઊભી રહે ત્યારે આત્મનિષ્ઠા હોય તો જ ધીરજ રહે, એના વગર ધીરજ રહે નહીં. એ વગર માણસ અકળાઈ જાય અને અકળાઈ જાય. પણ એમ વિચાર કરે કે આ દેહ હું નથી, આત્મા છું. આ દેહ તો ભગવાને આપેલું છે, સાધન છે, અને એ તો નાશવંત સ્વભાવ વાળું જ, આજ નહીં તો કાલ પડી જ જવાનું છે. આજ નહીં તો કાલ પડી જ જવાનું છે. એનો ધર્મ જ મરણનો ધર્મ છે. શરીર મરણ ધર્મ છે. એટલે મહારાજ કહે છે કે આજે તો બધાએ આત્મનિષ્ઠ અને નિર્ભય થવાનું છે. વિશાળ લાંબા અને જાડા સર્પને જોઈ અને કોઈ ડરશો નહીં. તમે તો સંતો છો, તમે તો ધીરજ વાળા કહેવાઓ. માટે કોઈએ પંક્તિમાંથી ઊભા થવાનું નથી, કોઈએ જમવાનું બંધ કરવાનું નથી. બધાએ જમવાનું ચાલુ રાખો. કોઈને ભાવે ભોજન, દૂધ પાક હોય, ભોજનની થાળીમાં બાજુમાં સાપ હોય ને ઉપર કઈક પથ્થરની શીલા ઉપર દેખાય તો કોઈને જમવાનું સુખ આવે? ચારે બાજુથી સાપ વીંટળાયેલા હોય ને ઉપર પથ્થરની શીલા નાનકડી પાતળી દોરીથી બાંધેલી રાખેલી હોય, અને પછી તમને કોઈ કે જલેબી જમો ને ફાફડા જમો ને દૂધ પાક જમો, લાડુ જમો, તો જમવાનું સુખ આવે કે ઓલાનું ટેન્શન રહે? પેલામાં જીવ જતો રહે ને. એટલે મહારાજ કહે છે કે આ સર્પને જોઈને કોઈ ડરશો નહીં, કોઈએ જમવાનું બંધ કરવાનું નથી. આવી મહારાજે આજ્ઞા કરી, પણ હવે મહારાજ એવા હોય એનાથી તો ધીરજ રહે નહીં. પણ શ્રી હરિ કહે છે કે આ કોઈ સામાન્ય સર્પ નથી, આ તો સાક્ષાત શેષ નારાયણ મારા દર્શન કરવા માટે આવ્યા છે. એ કોઈને કરડવા માટે આવ્યા નથી. આ કોઈ સામાન્ય સર્પ નથી. પછી તો શેષ નારાયણે પ્રેમથી શ્રી હરિને અને સંતોને, જમતા હતા બધા એટલે નમસ્કાર કરી અને 7 પ્રદક્ષિણાઓ કરી. કેટલી કરી? 7 પ્રદક્ષિણાઓ કરી. સંતોની પંક્તિની પણ 7 પ્રદક્ષિણા કરી, અને મહારાજ જમવા બેઠા હતા એની પણ 7 પ્રદક્ષિણાઓ કરી. શેષ નારાયણનું જળ હળતું મસ્તક શુક્રના તારાના તેજની સમાન ચળકતું હતું. ચંદ્રમાના કિરણો જેવું પેટ ઉજ્જવળ હતું, અને વારંવાર પોતાનું મસ્તક ઊંચું કરી અને મહારાજના દર્શન કરતા હતા. શ્રી હરિએ મંદ મંદ હાસ્ય કરતા કરતા જમતા જમતા સરસ ભાતના કણો પ્રસાદીના શેષ નારાયણના મુખમાં ક્રમે ક્રમે આપવાનું શરૂ કર્યું. ભગવાન જમતા જાય અને પ્રસાદી પોતાના થાળમાંથી ભાતના કણોની શેષ નારાયણને જમાડતા જાય. શેષ નારાયણ શ્રી હરિના મનોહર સ્વરૂપની સામે જોઈ અને ભાતના કણ પ્રસાદી રૂપ જમ્યા, મનમાં રાજી થયા. સંતોના અને મહારાજના દર્શન કરી અને પોતાના આત્માને પૂર્ણ કામ માનવા લાગ્યા. આપણો જે દાખલો હતો અહીંયા આવવાનો એ ફેરો સફળ થઈ ગયો. ભક્તોને અભયદાન દેનારા શ્રી હરિએ સાકર નાખેલું દૂધ મૂળજી બ્રહ્મચારી પાસે ચાંદીના કટોરામાં મંગાવ્યું. દૂધ થોડું પીધું અને બાકી બધું પ્રસાદી રૂપ કરી અને હુમાનજી પાર્ષદ દ્વારા શેષ નારાયણને અપાવી દીધું. હુમાનજી પાર્ષદ હતા, એ મુખ્ય પાર્ષદ હતા, એટલે એમની પાસે શેષ નારાયણને ચાંદીના કટોરામાં દૂધ અપાવી દીધું. શ્રી હરિના મહાત્માને સમજનારા નાગરાજ શેષ નારાયણ ખૂબ ખુશ થઈ ગયા અને સર્વોત્તમ પ્રસાદી રૂપ દૂધ આદર ભાવથી શેષ પી ગયા. શ્રી હરિએ મીઠું શુદ્ધ જળ મંગાવ્યું, થોડું પીધું અને બાકીનું પ્રસાદી રૂપ જળ કટોરામાં રેડ્યું, અને એ જ કટોરામાં શેષ નારાયણ એ પ્રસાદીનું જળ પણ પી ગયા. ગરવારગઢમાં આ વાત ફેલાઈ ગઈ. એક સાપ આવ્યો હતો અને મહારાજે એને ભાત જમાડ્યા, દૂધ જમાડ્યું, પાણી પીવડાવ્યું.
એટલે બધા દોડીને દરબારગઢમાં ભક્તો આવવા લાગ્યા અને પછી તો શેષ નારાયણના દર્શન કરી અને બધાએ વિસ્મિત થઈ ગયા. અને જેવા ટોળું વધવા લાગ્યું એટલે મહારાજે શેષ નારાયણને આજ્ઞા કરી એટલે તરત જ એ અંતર્ધાન થઈ ગયા. ટોળું આવે એટલે ભગવાન પછી અદ્રશ્ય કરાવી દે. પછી પંગતમાં બેઠેલા સંતોને દૂધ, સાકર અને ભાત જમાડ્યા અને પછી શ્રી હરિએ પાર્ષદોને પણ જમાડી તૃપ્ત કર્યા. અને એ વખતે પણ શ્રી હરિની અદ્ભુત શોભાનું વર્ણન મારાથી થઈ શકે તેમ નથી. શ્રી હરિએ સંતો હરિભક્તોની સાથે 2 ઘડી પર્યંત ધૂન કરાવડાવી. 2 ઘડી એટલે 48 મિનિટ, પોણો કલાક ધૂન કરાવી. અને આવી રીતે ભગવાન પછી પોતાના ઉતારે નિવાસ સ્થળે અક્ષર ઓરડીમાં પધાર્યા. શ્રી હરિ શ્વેત વસ્ત્ર પહેરે છે, શ્વેત પુષ્પના હાર ધારણ કરે છે, ફૂલના તોરા મસ્તક પાગમાં શ્વેત રાખે છે અને હાથમાં છડીને ધારણ કરેલા શ્રી હરિ પોતાના નિવાસ સ્થાને પધાર્યા અને એની પ્રાર્થના કરે છે કે હે પ્રભુ, અમારા અંતઃશત્રુઓ થકી અમારી કાયમ રક્ષા કરજો. આવી રીતે 87મો અધ્યાય પૂરો થયો. અને એમાં શેનું વર્ણન આવ્યું કે શેષ નારાયણ ભગવાનની પ્રસાદી જમવા માટે મૂર્તિમાન આવ્યા અને સંતો બધાએ ભયભીત થઈ ગયા અને મહારાજે એમની ધીરજની પરીક્ષા લીધી. એ અધ્યાય પૂરો થયો. ત્યાર પછી બીજા કોણ કોણ દર્શન કરવા આવે છે એનું પણ વર્ણન છે કે ઉગમણા બારના ઓરડાની ઓસરી તેના દક્ષિણ તરફના ખંડની આગળ એક ચોક મોટો વિશાળ હતો. એક સમયે મહારાજ સંધ્યા આરતી પૂરી થઈ એટલે તે ચોકમાં પલંગ ઉપર બિરાજમાન હતા અને શ્વેત વસ્ત્રો ધારણ કર્યા હતા, કંઠમાં સારા ગુલાબના પુષ્પના હાર ધારણ કર્યા હતા. સંતો હરિભક્તોની વિશાળ સભા ભરાઈ અને બેઠી હતી. મુક્તાનંદ સ્વામી, સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, સદગુરુ પ્રેમાનંદ સ્વામી અને મોટા યોગાનંદ સ્વામી, આ 4 સંતો કીર્તન ગાવાની શરૂઆત કરે છે. એટલે બધા સંતોએ મૃદંગ, સરોદા, વીણા, 7 તારવાળી વીણા આદિ વાજિંત્રો વગાડી તાલ, સ્વર, મૂર્છના સાથે કીર્તનના પદો ગાવાની શરૂઆત કરી અને તરત જ આકાશમાં મધુર સ્વરના વાજિંત્રો વાગવા લાગ્યા. 6 રાગ અને 36 રાગણીઓમાં અદ્ભુત કીર્તન ગવાતા સૌને સંભળાવા લાગ્યા. આ બાજુ કીર્તન ચાલુ અને ઉપર આકાશમાં એમ વાજિંત્ર સાથે કીર્તન સંભળાય. સંતોએ સ્વરગ્રામ મૂર્છના પૂર્ણ તે સ્વરનું અપાર માધુર્ય સાંભળ્યું અને પોતે ગાતા હતા એ કીર્તન ભક્તિ બંધ કરી દીધી અને શાંતિથી આકાશમાંથી અવ્યક્ત મધુર સંગીતને ભાવથી સાંભળવા લાગ્યા. આખી સભાને સમાધિ થઈ ગઈ. સૌની દ્રષ્ટિ આકાશ સામે સ્થિર થઈ ગઈ અને ઉત્તમ સ્વરના આશ્ચર્યકારી સુંદર સંગીતને બધાએ સાંભળતા જ રહી ગયા. આવું સંગીત તો પૃથ્વી ઉપર હોય નહીં. ગાયક શ્રેષ્ઠ પ્રેમાનંદ સ્વામીએ રચેલા શ્રી હરિના મૂર્તિ વર્ણનના પદ તે સંગીતમાં ગવાતા હતા. કોના પદ ગાતા હતા એ લોકો? પાછા પ્રેમાનંદ સ્વામી. આપણે નંદ સંતોના મુક્તિ મૂકીને બીજાના ગાઈએ તો આપણા જેવા ડાયા કોણ કહેવાય? હે ના, આપણા જેવું બુદ્ધિશાળી બીજું કોઈ નહીં. ગંધર્વો પ્રેમાનંદ સ્વામીના કીર્તન ગાય છે આકાશમાં બેઠા બેઠા અને આપણે પાછા અખ્તર ડાયા બીજાના પદો ગાઈએ. એટલે પ્રેમાનંદ સ્વામીએ રચેલા મૂર્તિ વર્ણનના પદો સંગીતમાં ગવાતા હતા. એટલે મહારાજના સખા બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે મહારાજ, કઈ સમજાતું નથી, તમારી લીલા શું ચાલે છે, કઈ ખબર પડતી નથી. આકાશમાંથી આવું આશ્ચર્યકારી સંગીત કોણ વગાડે છે, કઈ સમજાતું નથી. શ્રી હરિ પોતાના સખા બ્રહ્માનંદ સ્વામીને કહે છે કે તમે બધાએ મારી મૂર્તિના વર્ણનના જે કાંઈ પણ કીર્તનના પદો રચ્યા છે એ આજે દેવતાઓ મધુર વાજિંત્ર વગાડી અને ગાય છે. 36 રાગોને ગાવામાં નિષ્ણાંત મૂર્તિમાન રાગો આજે આવ્યા છે અને મૂર્તિમાન 36 રાગણીઓ એ પણ આનંદ ઉભરાતી હૃદયના ભાવ સાથે આદર સહિત તમારા જ બનાવેલા કીર્તનો ગાય છે. આ સમગ્ર સભા તે મનોહર સંગીતને આજે સાંભળે છે. માટે મારા ગુણોના અને મૂર્તિના કીર્તન રચનારા તમે બધાએ મહાન ભાગ્યશાળી આત્માઓ છો.
કારણ કે હું સાક્ષાત પુરુષોત્તમ નારાયણ છું, ક્ષર અક્ષરથી પર છું, અને મારા સંબંધને પામેલા તમે બધા પણ સંતો ધર્મ જ્ઞાન વૈરાગ્ય વગેરે સત્સંગના દિવ્ય ગુણોથી સંપન્ન છો, પુણ્યશાળી છો, માટે તમારા જેવા સંતો બ્રહ્માંડમાં બીજા કોઈ છે નહીં. આ કીર્તનના પદોને જે કોઈ પણ મનુષ્ય પ્રેમથી ગાશે કે સાંભળશે તે બધી જ જાતની આધિ વ્યાધિ ઉપાધિમાંથી છૂટી જશે. પાપ કર્મ કર્યા હશે તો એ પાપને માંથી પણ મુક્ત થઈ અને સદગતિને પ્રાપ્ત કરશે. આવી રીતે ભગવાને કહ્યું બ્રહ્માનંદ સ્વામીને, અને તરત જ એ સમયે આખા આકાશમાં શ્વેત પ્રકાશ ફેલાવા લાગ્યો. ધીર ગંભીર ઊંચો અવાજ થયો અને તે સાંભળીને સભામાં બેઠેલા સૌને આશ્ચર્ય થયું. તો આવી રીતે ભગવાને દિવ્ય ચરિત્ર કર્યું. આવા તો અનેક ચરિત્રો ભગવાને ઉગમણા બારના ઓરડાની બહારના ચોકમાં કરેલા છે. બીજા પણ ચરિત્રો ઉગમણા બારના ઓરડાના આવશે, એ પછી કથા આપણે આવતીકાલે લઈશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપદેમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ દામોદરમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સ્વામી નારાયણ સ્વામી નારાયણ. સ્વામી નારાયણ સ્વામી નારાયણ. સ્વામી નારાયણ નારાયણ નારાયણ. સહજાનંદ સ્વામી મહારાજ. પાછું આમાં ગોવિંદાનંદ સ્વામી નું નામ આવ્યું. ભુજ મંદિર કરવા ગોવિંદાનંદ સ્વામી. વૈષ્ણવાન સ્વામી એનું આવ્યું એવું બે મંડળ ગયા હોય મંદિર નાનું.